ફેક લિંક મોકલી બેંક એકાઉન્ટમાંથી ઓનલાઈન પૈસા ઉપાડી સાયબર ફ્રોડનું નેટવર્ક ચલાવતી ગેંગ ઝડપી પડતી ભરૂચ સી ડિવિઝન પોલીસ. શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 164 ધર્મનગર જાડેસર ખાતે રહેતા ફરિયાદી રામકુમાર હુંબલલાલ શર્માએ ફરિયાદ આપતા જણાવ્યું કે રામકુમારની બહેનના ફોન પે એપ્લિકેશનમાં કોઈ અજાણ્યા ઈસમોએ નાણાકીય ઠગાઈના ઈરાદે તમે પૈસા જીતેલ છો જે મેળવવા ક્લિક કરો એવી લોભામણી ફેક લિંક મોકલી યુપીઆઈ પિન નંબર એન્ટર કરતા એસબીઆઈ બેંક એકાઉન્ટમાંથી રૂપિયા 2708 પેટીએમ એકાઉન્ટમાં ડિબેટ કરી લીધા હતા, જેની ફરિયાદ રામકુમારે અગાઉ પીએમ પોર્ટલ પર અરજી કરવામાં આવેલી, જેનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. સાયબર ક્રાઇમનો ગંભીર ગુનો હોય જેની સી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ કરતા આરોપી મિલન સુરાણી પોતાના લેપટોપમાં સ્ક્રેચ એન્ડ વિન નામની લોભામણી ફેક લિંક બનાવી તેને મોબાઈલ ધારકના મોબાઈલમાં નોટિફિકેશન મોકલી મેસેજ કરી તેઓની સાથે ઓનલાઈન ફ્રોડ કરી પોતાના ડમી ફોનપે એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી પોતાના મિત્રોના પેટીએમ તથા બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરાવી આ પૈસા કેશ વિડ્રો કરાવવો હોવાની હકીકતના આધારે પ્રથમ આરોપી વિક્ટોરિયા ટાઉનશીપ સુરતમાં રહેતો પ્રતિકભાઈ જયસુખભાઈ દડુક, શ્યામ રો હાઉસ ખાતે રહેતો પિયુષ અશોકભાઈ ગજેરા, જ્યારે સુરતનો જ રવિ વલ્લભભાઈ પટોડિયાનાઓએ અટક કરવામાં આવેલ, જેઓની પૂછપરછ દરમિયાન આરોપી તરીકે રાજકોટના બે આરોપી મિલન સંજયભાઈ સુરાણી, વિવેક મનસુખભાઈ વરસાણીના નામ ખુલતા સદર બંને આરોપીઓને રાજકોટ ખાતેથી લાવી અટક કરવામાં આવેલ છે. આરોપી મિલન પાસેથી રોકડા રૂપિયા 9 લાખ તથા પૈસા ગણવાનું મશીન, લેપટોપ તથા મોબાઈલ ફોન તથા જુદી જુદી કંપનીના 48 સિમ કાર્ડ જબ્બે કરવામાં આવેલ છે. તેમજ આરોપી વિવેક પાસેથી રોકડા રૂપિયા 60,000 તથા મોબાઈલ ફોન તથા ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલ સ્વિફ્ટ ગાડી કબજે કરવામાં આવેલ છે. આમ મુખ્ય આરોપી મિલન સુરાણી રહેવાસી રાજકોટવાળા ઓનલાઈન ફ્રોડનું નેટવર્ક ચલાવતો હોય વધુ ગુનાઓ ડિટેક્ટ થવાની શક્યતા છે. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए.